સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં. હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું. અહીં પ્રસ્તુત છે વિન્ડોઝ 7, 8 એન્ડ 10માં શ્રુતિ ફોન્ટ કેવી રીતે ઇન્સ્ટોલ કરશો. આ માટે ગુજરાતી ઇન્ડિક ઇનપુટ 3 સોફ્ટવેરની જરૂર પડશે. તે ફોન્ટ સોફ્ટવેર પર રાઇટ ક્લિક કરી અને ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરવું. ત્યારબાદ નેક્સ્ટ બટન ક્લિક કરવું. ક્લિક એવરીવન, ક્લિક નેક્સ્ટ, ક્લિક નેક્સ્ટ. ક્લિક ક્લોઝ. તો આ રીતે શ્રુતિ ફોન્ટ માટેનો સોફ્ટવેર તેનો ઉપયોગ કરીએ તે જાણીએ. ક્લોકની બાજુમાં જે મેનુ ઓપન થાય છે EN પર તેને ક્લિક કરી તેમાં ગુજરાતી ઇન્ડિક ઇનપુટ 3 પસંદ કરવાનું. ત્યારબાદ શ્રુતિ ફોન્ટથી તમે આ પ્રમાણે એમાં લખાણ લખી શકો છો. ઓકે, થેન્ક યુ. હા